गुड मॉर्निंग फ्रेंड्स, हूँ अजय त्रिवेदी अने आजे आपणे धोरण 10 विषय गणित मां चैप्टर नंबर 5 सीखी रहा छे। मित्रों, समांतर श्रेणी मां आजे आपणे स्वाध्याय 5.3 नो दाखला नंबर 3 मां आजे आपणे 8मा नंबर नो एक्जाम्पल जोईशुं। आ पहेलाना वीडियो मां कुल 7 एक्जाम्पल आ एक्जाम्पल ना आपणे सीखी लीधा छे। હવે જુઓ, એ એન બરાબર 4, ડી બરાબર 2, એસ એન બરાબર -14 અને એન શોધવાના છે અને એ શોધવાના છે। થોડોક એક્ઝામ્પલ હાર્ડ છે પણ ઇઝી બનાવીશું અને તમને આવડશે પણ ખરા। જુઓ, એ એન બરાબર 4, સમજો જરા, એટલે અંતિમ પદ આપણું કયું છે? 4। તફાવત ડી 2 આપેલો છે અને જો અહીંયા પદોનો સરવાળો એસ એન બરાબર -14, આપણે એન એટલે પદોની સંખ્યા અને પ્રથમ પદ એટલે કે એ શોધવાનું છે, બરોબર? તો હવે જો આપણી પાસે એન આપેલા છે એટલે આપણે એ એન નો ઉપયોગ કરીએ સૌ પ્રથમ। જોજો હા, કારણ કે થોડોક એક્ઝામ્પલ વિચાર માંગી લેવો છે। An નું સૂત્ર લખીએ તો An બરાબર A પ્લસ, શું સૂત્ર લખીશું મિત્રો? તો N માઇનસ 1 ઇન્ટુ D, ક્લિયર? હવે એની અંદર આપણે કિંમતો મૂકીએ, An એટલે 4 બરાબર A, A એટલે શોધવાના છે, N પણ આપણે શોધવાના છે અને D એટલે તફાવત આપણને આપ્યો છે 2। તો 4 બરાબર A પ્લસ, હવે આ 2 નો આ બંને સાથે ગુણાકાર કરો, 2 ગુણ્યા n એટલે 2n, માઇનસ 2 એટા 2। હવે જો આ 4 માઇનસ 2 ને આ બાજુ લાવો પ્લસ 2 થાય બરાબર A પ્લસ 2n, માટે 4 વત્તા 2 એટલે 6 બરાબર A પ્લસ 2n। હવે એક કામ કરી નાખીએ, ધ્યાન રાખો, હવે શું કરશો મિત્રો? આપણને આ રીતે આપણને આપેલું છે તો આપણે એક કામ કરીએ, આ માઇનસ આ પ્લસ છે એને આ બાજુ લઈ જાઓ એટલે એને કરતા બનાવીએ, તો 6 માઇનસ 2n થાય બરાબર a વધે આ બાજુ, આ પ્લસ હતા આ બાજુ લાવ્યા તો માઇનસ, માટે a બરાબર કેટલા આવ્યા? 6 માઇનસ 2n। આને સમીકરણ નંબર 1 આપો, સમીકરણ આપણું 1। હવે તમે રકમમાં જુઓ, અહીંયા એસએન આપેલા છે અને અંતિમ પદ તો છ જ નહીં એટલે મોટા સૂત્રનો આપણે ઉપયોગ કરવાના। તો જુઓ અહીંયા એસએન બરાબર એન બાય 2 કૌંસમાં, ચલો સૂત્ર શું લખીશું આપણે? 2a પ્લસ એન માઇનસ 1 ઇન્ટુ ડી થાય। હવે એમાં આપણે કિંમતો મૂકતા જઈએ, હવે બરોબર તમારું ધ્યાન અહીંયા રાખવાનું કારણ કે હવે તમારી પરીક્ષા શરૂ થાય છે। ધ્યાન રાખજો કે એસએન બરાબર, હવે એસએન બરાબર કેટલા આપ્યા છે? માઇનસ 14, એન આપણે શોધવાના છે એટલે એમના એમ 2, એ એ પણ શોધવાના છે, એન શોધવાના ઓછા 1 અને ડી તફાવત 2। ચાલો હવે આ 2 ભાગાકાર માં છે આ બાજુ લઈ જાઓ તો ગુણાકાર, આ 2 નો ગુણાકાર થાય માઇનસ 14 2 28 બરાબર એન 2a પ્લસ, હવે આ 2 નો આ બંને સાથે ગુણાકાર કરો, 2 ગુણ્યા એન એટલે 2n, માઇનસ 2 એટા 2। હવે જોઈએ માઇનસ 28 બરાબર, ચાલો હવે આપણે કામ કરીશું મિત્રો, શું કામ કરીશું? ચાલો શું કરશો તમે? હવે તો આ n, હવે કશું થશે નહીં એટલે આ n નો આ ત્રણેય સાથે ગુણાકાર કરો, તો આ 2 નો ગુણાકાર કરીએ, ચાલો તો શું થશે? બરોબર, વિચારીને તમે જવાબ આપજો જેથી કરીને આપણે ક્યાંય ભૂલ પડે નહીં મિત્રો। તો શું કરશો? કઈ થાય છે ના? તો
तो हवे बुद्धि वापरवानी। हवे अहीं जुओ समीकरण एक जुओ, समीकरण एक मां कोनी किंमत छे, a नी किंमत छे, एटले a नी जग्याए केटला मूकवाना 6 2n। तो हवे अहीं जुओ n कंस मां 2 कंस मां आ a नी जग्याए, समझजो जरा बराबर, आ a नी जग्याए आपणे समीकरण एक नी किंमत मूकीए 6 2n। तो 6 2n प्लस 2n ओछा 2 काउंस पूरो, क्लियर, माइनस 28 बराबर n काउंस मां। चल अब एक काम करी नाखिए, आ 2 नो आ बन्ने साथे गुणाकार करो, 2 गुणे 6 એટલે 2 6 12 ओछा 2 गुणे 2 એટલે બબે 2 4n प्लस 2n माइनस 2 माटे माइनस 28 बराबर n काउंस मां। जो आ 12 ओछा 2 એટલે કેટલા થાય 10, ओ जो आ बनने नु करो, चलो बनने सरखा छे, माइनस प्लस माइनस 4 માંથી 2 જાય તો 2n, मोटी संख्या अगर माइनस એટલે माइनस ना माइनस, क्लियर। હવે આપણે આ માઈનસ 28 બરાબર n નો ગુણાકાર કરો આ બંને સાથે, n ગુણ્યા 10 એટલે 10n ઓછા, હવે આનો આની સાથે ગુણાકાર કરો તો 2n સ્ક્વેર થાય, આ 2 ના 2 n ગુણ્યા n એટલે n સ્ક્વેર। હવે આ બંને પદોને બરાબર ની આ બાજુ લાવી દો, ચાલો તો શું થાય, આ માઈનસ આ બાજુ આવે તો પ્લસ થઈ જાય, આ પ્લસ છે આ બાજુ આવે એટલે માઈનસ 10n થાય, અને આ માઈનસ તો એમના એમ જ રહે કારણ કે આ તો આ બાજુ હતા જ એટલે બરાબર 0। હવે જુઓ બરોબર ધ્યાન રાખો, આ હવે ધોરણ 7 અને 8 માં અવયવ અવયવીકરણ અને વિસ્તરણ વાળા એક્ઝામ્પલ આપણે જોયા હતા, એ રીતે હવે આના અવયવ પાડવા પડશે, પણ ત્રણ પદ આવે, હવે ત્રણ પદ છે પણ એને નાનું બનાવવું પડશે, ત્રણેમાંથી કંઈક સામાન્ય નીકળે છે, શું સામાન્ય નીકળે છે, 2 10 અને 28 એમાંથી શું સામાન્ય નીકળે મિત્રો, તો 2 સામાન્ય કાઢીએ તો જુઓ n² - 2 5 10 અને 14 2 28 2n² આ 2 તો નીકળી ગયા, 2 5 10 2 14 2 28 અને બરાબર 0। હવે આ 2 ગુણાકાર માં છે, બરાબર ની પહેલી બાજુ લઈ જાવ તો ભાગાકાર માં જાય, તો વધે કેટલા, n² - 5n - 14 બરાબર 0 છેદ માં 2, માટે n² - 5n - 14 બરાબર 0 ભાગ્યા 2 એટલે 0। હવે આના અવયવ પાડવાના છે આપણે, ચાલો હવે છેલ્લું પદ કયું છે, 14, અહીંયા કશું નથી એક જ છે એટલે 14 જ કહેવાય, તો 14 ના એવા ભાગ પાડો, કયા ઘડિયામાં 14 આવે, 7 2 14 અને 7 માંથી 2 બાદ કરો તો 5 આવે, 5 આવી ગયા, મધ્યમ પદ આવ્યું, તો આ 5n ની જગ્યાએ આપણે 7n અને 2n લખવાના, તો ચાલો જુઓ n² - 7n, આ માઈનસ ના માઈનસ અને આની જગ્યાએ 7n, માઈનસ માઈનસ શું થઈ જાય, પ્લસ 2n ઓછા, છેલ્લું પદ કયું છે, માઈનસ 14 અને બરાબર 0, તો બે બે ના જોડકા બનાવવાના, કુલ 4 પદ છે આપણી પાસે, હવે અહીં 3 હતા અહીંયા 4 થયા, બે બે ના જોડકા બનાવો અને સામાન્ય કાઢો, આ બે માંથી શું સામાન્ય નીકળે, શું સરખું છે, n, નાની ઘાત સામાન્ય કાઢવાની, તો કેટલા વધે, n² માંથી n જાય તો n ઓછા 7 પ્લસ આ 2 અને 14 માંથી શું સામાન્ય નીકળશે, 2 સામાન્ય નીકળે, તો કૌંસમાં n - 2 7 14 = 0।
હવે તમે અહીંયા માર્કિંગ કરો, બંને કૌંસ કેવા આવ્યા? સરખા આવ્યા. તો એને સામાન્ય કાઢવાના, એક વાર લખવાના. તો એન માઇનસ સાત અને બીજા કૌંસમાં આ એન અને આ પ્લસ બે બરાબર ઝીરો. હવે અલગ અલગ લખી કાઢીએ. હવે એને શું કરીશું આપણે? અલગ અલગ લખીએ. તો કેવી રીતે લખાય? એન માઇનસ સાત બરાબર ઝીરો કે એન પ્લસ ટુ બરાબર ઝીરો. માટે એન બરાબર માઇનસ સાત પેલી બાજુ જાય તો પ્લસ સાત થઈ જાય, કે એન બરાબર પ્લસ ટુ પેલી બાજુ જાય તો માઇનસ ટુ થઈ જાય. હવે બે પરિણામો આવ્યા, અને આપણે ગયા વિડીયોમાં પણ મેં તમને યાદ કરાવ્યું હતું કે ક્યારે એન ની કિંમત સમાંતર શ્રેણીમાં ઋણ પોઈન્ટમાં અને અપૂર્ણાંકમાં ના હોય. તો આ માઇનસ જે કિંમત છે એ શક્ય નથી મિત્રો. તો કેટલા શક્ય છે? એન બરાબર સાત શક્ય છે. ક્લિયર? એટલે એન ની કિંમત આપણી પાસે મળી ગઈ સાત. હવે આપણે એ શોધવા છે. તો એન ની જે કિંમત આવી એ સમીકરણ એકમાં મૂકી દો એટલે આપણને એ મળી જાય. તો આપણે અહીંયા લખીએ કે એન ની કિંમત સમીકરણ એકમાં મૂકતા, ચલો સમીકરણ એક લખાવો. તો એ બરાબર છ માઇનસ ટુ એન, માટે એ બરાબર છ ઓછા બે અને એન એટલે સાત, માટે એ બરાબર છ માઇનસ સાત ગુણ્યા બે એટલે ચૌદ, માટે એ બરાબર મોટી સંખ્યા આગળ માઇનસ, ચૌદ માંથી છ જાય તો કેટલા રહેશે મિત્રો? આઠ. તો એની કિંમત કેટલી આવી? પ્રથમ પદ કયો આવ્યો? માઇનસ આઠ. તો આપણે અહીંયા લખી કાઢીએ માઇનસ આઠ. ક્લિયર? આવડશે ને? થોડોક લેન્ધી હતો પરંતુ મિત્રો આ એક્ઝામ્પલ બે માર્ક્સમાં પૂછી શકાય અને ઘણી વાર પૂછાયેલો છે એટલે ખૂબ જ અગત્યનો છે, અને સાથે સાથે થોડો હાર્ડ તો છે પણ એને સરળ બનાવવા માટે આપણે આ વિડીયો બરોબર ધ્યાનથી બે વાર જોવો પડશે અને પછી જાતે પ્રેક્ટિસ કરશો તો તમને એકદમ ઈઝી લાગી જશે. બરોબર? તો નેક્સ્ટ એક્ઝામ્પલમાં પાછા ફરી મળીએ. ત્યાં સુધી ગુડ નાઇટ મિત્રો.